સુરત શહેરમાં નવ દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ખેલૈયાઓ અલગ અલગ સ્થળ ઉપર જઈને નવરાત્રીના ગરબાના આયોજનમાં ભાગ લેતા હોય છે. સુરત શહેરમાં ડ્રગ્સનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, ત્યારે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના કહેવા મુજબ ગરબાનું આયોજન જે જે સ્થળ પર થાય છે ત્યાં આસપાસના વિસ્તારોમાં પેડલરો ખૂબ મોટા પ્રમાણમાં ફરતા હોય છે. તો આ પેડલરો ખેલૈયાઓને પોતાના ટાર્ગેટ ઉપર રાખતા હોય છે અને ડ્રગ્સ જેવા નશાયુક્ત ચીજ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ આ દિશામાં કામ કરી રહી છે, પરંતુ વધુ સક્રિય થઈ કામગીરી કરે તે જરૂરી છે. આ પ્રકારની માંગણી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય તેમણે લવ જેહાદની પણ વાત કરી હતી. તેમના કહેવા મુજબ નવરાત્રી દરમિયાન કોઈ પણ વિધર્મી ગરબા આયોજન સ્થળ પર પ્રવેશી ના જાય તેના ઉપર ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરી હતી. આ સાથે જ વિધર્મીઓ બાઉન્સર તરીકે ફૂડ સ્ટોલ ઓર્કેસ્ટ્રાની ટીમમાં વગાડનાર કે ગાયક અથવા તો અન્ય કોઈ પણ કામગીરીમાં જોડાયેલ ન રહે તેના માટે ખાસ આયોજકો ધ્યાન રાખે તે પણ જરૂરી છે, કારણ કે વિધર્મીઓના પ્રવેશવાના કારણે વાતાવરણ બગડી પણ શકે છે તેવી અપીલ પણ કરી હતી. અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.